participants, especially those who are coming out of Valsad district. It's not easy to come every Saturday, once in a month to Valsad or to Atul just to attend the seminar. નીરવભાઈ બ્રાન્ડિંગની ને બધી ઘણી બધી વાતો કરી છે, એટલે ગ્રીનડોટ ઇઝ અ રિયલી ગુડ બ્રાન્ડ. પણ આની જગ્યાએ ગોલ્ડરેટ હોત, અરિંદમ ચૌધરી હોત, કે કોઈ બીજું નામ હોત ને તો આપણે 15 કે 20,000 રૂપિયા આપીને 3 કલાકનું સેશન એટેન્ડ ચોક્કસ કર્યું. દેટ વી હેવ ટેકન ફ્રી ઓફ ચાર્જ. સો વી આર રિયલી બ્લેસ્ડ ફોર ઇટ. ભાવેશભાઈ સાથે હું જ્યારે બહાર થોડી અમારી વાતો ચાલતી હતી ત્યારે મેં એવું કીધું કે વી પીપલ ઓફ વલસાડ આર રિયલી બ્લેસ્ડ ટુ હેવ સચ અ પીપલ વિથ અસ. નીરવભાઈ, ભાવિનભાઈ, હી વોઝ વન ઓફ ધ ફેકલ્ટી ફોર ધ સ્ટ્રેસ મેનેજમેન્ટ. અને આજના સેશનમાં મેં તમને કંઈક વાત કરી કે વી ડોન્ટ હેવ એની મેન્ટલ બ્લોક્સ. દેટ ઇઝ ધ રિઝલ્ટ of the association of such people. We don't have any habit of having mental blocks. આજ સવારે જ કોઈક સાથે મારે વાત પણ થતી હતી કે યસ આઈ થિંક અજયભાઈ સાથે કે તમે મેડિટેશન કરો છો કે નહીં, પોઝિટિવ પીઆરટી ટેકનિક્સ કરો છો કે નહીં. બટ વોટ હેપન ફોર્ચ્યુનેટલી વિથ અસ, because of the association of these people, these things are have become the habit. એટલે not even intentionally, નેચરલ કોર્સમાં જ અમારાથી આ બધી વસ્તુ થઈ જાય છે. એન્ડ દેટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ અવર સક્સેસ. આઈ સી સો મેની પાર્ટિસિપન્ટ્સ હિયર અને વી હેડ લોટ ઓફ લર્નિંગ. I always prefer કે we should have a very good habit of reading. And I know how much reading is painful because I don't have good habit of reading. I tried so many times to cultivate, and that's why I used to purchase the books. I don't know how many of books those I have read. પણ મેં મારી દીકરીઓમાં પહેલેથી જ આ બુક લઈને વાંચવાની હેબિટ પાડી. But what I wanted to have lot of learning, not by reading, but by getting the things who is reading, and that is નીરવભાઈ. એટલે નીરવભાઈ આજે કન્ક્લુડિંગ સેશનમાં હી ટોલ્ડ કે આ બધા એક સેશન માટે 12 સેશન માટે હી મસ્ટ હેવ રીડ 24 બુક્સ. I must say he must have read more than 240 books, not only 24 books. This is abstract of lot of learning, lot of reading, lot of exposure, lot of talking with so many people. એમના જે ટાર્ગેટ્સ છે, એમના જે ડ્રીમ્સ છે, એમની ડ્રીમ કંપની છે like McKinsey. So he must be learning lot of things from the McKinsey blogs. આ બધી વસ્તુ આપણે નથી જોતા, but he is getting it and he is transforming those things to us. So we are really blessed and we are fortunate to have it. ઘણી વખત કેવું થાય છે કે these all the things require refreshing. એટલે આપણે એક સેશન એટેન્ડ કરીએ and I don't believe that you will be expert on that thing. You have to again relearn it, refreshing it. એટલે હું I especially આ બધું છે વર્ચ્યુઅલ છે, but still I used to make a note of it. ગમે ત્યારે લખો એટલે થોડું તમને લખવાની પ્રેક્ટિસ પડે, અને લખો પછી ફરી તમે જ્યારે રિવ્યૂ કરો, ડાયરી તમે ઉઠાવો ત્યારે તમને ખબર પડે યસ દેર ઇઝ સમથિંગ. અને યુ ઇમ્પ્લિમેન્ટ અ સિંગલ સ્મોલ પોઈન્ટ, small inputs that leads to a lot of success. So we had a lot of benefits from these learning, Nirov's teachings, and over and above. We had a lot of internal interactions. We got introduced to so many other people. ખબર નહીં એ લોકોને આ એન્ટરપ્રિન્યોર ક્લબ ના હોત તો ખબર નહીં ક્યારે મળ્યા હોત. It has a global effect. મારી દીકરી ન્યુયોર્કમાં જલાલ ગુજરીની દાળ ખાય છે. સિદ્ધાંતભાઈની બનાવેલી પ્રોડક્ટ નવી ઇન્ટ્રોડ્યુસ થયેલી પ્લે ગેમ ધર્મેશભાઈનો દીકરો એના 10th સેશનમાં એ વાપરીને હી ઇઝ ડુઈંગ સમ પ્રોજેક્ટ્સ.
આજે સાંજે કંઈક વાત થતી હતી ત્યાં ક્લબમાં કે ધીરુભાઈ જ્યારે ને ત્યારે કંઈક આઈ થિંક આઈ વોઝ વિક્ટીમ ઓર આઈ વોઝ એક્ઝામ્પલ આઈ ડોન્ટ નો પણ વેન એવર હી ટોક અબાઉટ સાયકલિંગ. તો એ મને કરતા હતા કે મને પ્રેસ કરતા હતા આઈ ડોન્ટ નો બટ આઉટપુટ ઇઝ ધેટ કે આપણામાં એક ભાઈ સાયકલ ચલાવતા થઈ ગયા એની મને આજે જ ખબર પડી. એટલે લોટ ઓફ ઇનડાયરેક્ટ આઉટપુટ્સ આર ઓલ્સો ધેર કે આ ગ્રીન ડોટ ક્લબમાંથી આવીને વી લર્ન લોટ ઓફ થિંગ્સ અને અમારું બધું ઇમ્પ્લિમેન્ટ થાય છે. વી હેવ સો મેની ગ્રુપ્સ એસોસિએટેડ વિથ નીરવભાઈ. ફર્સ્ટ અમારું પહેલું જે ગ્રુપ ફોર્મ થયું હતું લીન એન્જિનિયરિંગ એક્સલન્સ, પછી પાર્ટી પેકેજિંગનું લીન ક્લસ્ટર એક ડેવલપ થયું, વલસાડમાં એક બીજું એન્જિનિયરિંગ ક્લસ્ટર ડેવલપ થઈ ગયું, then Greendot Club. So we are really fortunate to have all inputs from the Greendot, and I really wish Greendot that you have all good success and McKinsey your dream, and you will be at par with the McKinsey in very near future. Yeah. Simple thank you is a very small word, so I accept whatever you have done for us. And I appreciate what you have done. Thank you.